हेलो यूट्यूब फेमिली केम छो बधे दर्शक मित्रों, आई होप्स के तम बधे मजा में जईशो। तो बधा दर्शक मित्रों ने जय सिद्धनाथ, हूँ छु तमारो प्रिय दोस्त केपी ने मारी गुज्जुसन चेनल में तमारू स्वागत छे। फरी दिन आवी गयो छु तमारा माटे एक नवी रेसिपी लईने। तो चलो आपणी रेसिपी ने शुरुआत करीए। तो दोस्तों आज आपणे बनावीशुं घऊंना लोटनी रेसिपी। एना माटे मैं एक वासण लई लीधुं छे अने आ छे घऊंनो लोट। तो एक वासण में एड करी दईशुं अने त्यारबाद आ छे नमक। तो स्वाद अनुसार एनी अंदर नमक एड करी दईशुं अने त्यारबाद आ छे तेल। तो एनी अंदर एक थी बे नानी चमची एटलू तेल एड करी दईशुं अने तमे तेलनी जग्याए घीनो उपयोग करशो तो पण चालशे। अने बधी ज वस्तु छे एने सारी रीतना मिक्स करी लईशुं अने त्यारबाद आ छे अजमो। तो थोड़ो एवो एमां अंदर अजमो एड करी दईशुं अने फरीथी बधी ज वस्तु छे एने सारी रीतना मिक्स करी लईशुं। आ छे पाणी अने पाणी एमां अंदर एड करता જઈશું અને એક મસ્તીનો જે રીતના આપણે રોટલી બનાવીએ એ રીતના લોટ બાંધી લઈશું। તો આ રીતના મસ્તીનો લોટ મેં બાંધી લીધો છે અને એક વાસણ ઢાંકીને રાખી દઈશું। તો દોસ્તો મેં એક વાસણ લઈ લીધું છે અને ત્યારબાદ એક મસ્તીનું સ્ટફિંગ તૈયાર કરી લઈશું। એના માટે આ છે પત્તાકોબી જે મેં ઝીણી એવી સમારી અને લીધેલી છે। તો થોડી એવી એમાં અંદર એડ કરી દઈશું અને ત્યારબાદ આ છે સૂકી ડુંગળી જે એક થી બે નંગ જેટલી મેં લીધેલી છે। તો એ અંદર એમાં અંદર એડ કરી દેવાની છે અને ત્યારબાદ આ છે લીલું મરચું જે એક નંગ મેં લીધેલું છે તો એ અંદર એડ કરી દઈશું અને ત્યારબાદ આ છે ગાજર જે એકાદ નંગ જેવું ગાજરનું મેં સુધારી અને લીધેલું છે અને થોડું એવું ક્રશ બી કરી લીધું છે તો એ અંદર એડ કરી દઈશું અને ત્યારબાદ આ છે મારા અગર ટમેટા તો થોડા એવું એકાદ નંગ જેવું મેં ટમેટું લીધું છે અને એ પણ એમાં અંદર એડ કરી દઈશું અને ત્યારબાદ આ છે આદુનો ટુકડો તો જે હું થોડું એવું મેં એને ક્રશ કરી અને લીધેલું છે તો એ અંદર એડ કરી દઈશું અને બધી જ વસ્તુ સારી રીતના એડ કરી દીધી છે અને આપણે એને મિક્સ કરી લઈશું। તો મિત્રો મેં બધી જ વસ્તુ જે લીલા પાંદડાવાળી શાકભાજી આ રીતના મેં એડ કરી દીધી છે અને થોડી એવી મિક્સ બી કરી લીધી છે અને ત્યારબાદ હવે એની અંદર એડ કરશું ચટપટા થોડા એવા મસાલા। તો આ છે મારી પાસે જીરું તો થોડું એવું જીરું એમાં અંદર એડ કરી દઈશું અને ત્યારબાદ આ છે હિંગ તો ચપટીક એમાં હિંગ એડ કરી દઈશું અને ત્યારબાદ આ છે ધાણા જીરું તો અડધી ચમચી જેટલું એ એમાં અંદર એડ કરી દઈશું અને ત્યારબાદ આ છે લાલ મરચું તો અડધી ચમચી જેટલું એ અંદર એડ કરી દઈશું અને ત્યારબાદ આ છે મારી પાસે હળદર તો ચપટી એમાં અંદર એડ કરી દઈશું અને બધી જ વસ્તુ છે એને સારી રીતના મિક્સ કરી લઈશું। ત્યારબાદ આ છે ગરમ મસાલો તો અડધી ચમચી જેટલો એમાં અંદર એડ કરી દઈશું અને ત્યારબાદ આ છે વેસણનો લોટ તો બે નાની ચમચી જેટલો એમાં અંદર એડ કરી દેવાનો છે। બાદ ફરીથી બધી જ વસ્તુ છે એને સારી રીતના મિક્સ કરી લઈશું। ત્યારબાદ લાસ્ટમાં એડ કરીશું આ છે નમક તો સ્વાદ અનુસાર એમાં અંદર નમક એડ કરી દઈશું અને ફરીથી બધી જ વસ્તુ છે એને સારી રીતના મિક્સ કરી લઈશું। ત્યારબાદ આ છે બટેકું તો એની અંદર એકાદ નંગ જેટલું બટેકું એડ કરી દઈશું અને મેં બટેકું બાફી અને લીધેલું છે તો એકાદ નંગ જેટલું જ એડ કરવાનું છે, બહુ ઝાઝું આપણે બટેકાને એડ નહીં કરીએ। આ રીતના મસ્તીનું આપણું સ્ટફિંગ થઈ ગયું છે તૈયાર અને એક વાસણ ઢાંકી અને એને સાઈડ પર રાખી દઈશું। જે આપણે લોટ બાંધીને રાખેલો હતો એને થોડો એવો સમય થઈ ગયો છે અને જે ડીશ ટાંકીને રાખી છે એ લઈ લેશું અને જોઈ જશું। તો તમે જોઈ શકો છો નજીકથી કેટલો મસ્તીનો આપણો લોટ ફૂટી ગયો છે। તો ચાલો હવે આપણે એને વણી લઈશું। આ માટે મેં એક પાટલો અને એક વેલણું લઈ લીધું છે અને ત્યારબાદ જે લોટ છે એને આ રીતના નાના નાના લોટના લુવા બનાવી લઈશું અને જે રીતના રોટલી બનાવીએ એ રીતના વણવાનું છે। આ રીતના મેં મસ્તીનું એક ગુંદરું બનાવી લીધું છે અને ત્યારબાદ એને વણી લઈશું અને જે રીતના રોટલી વણી એ રીતના પાતળું વણવાનું છે। આ રીતના મેં મસ્તીની રોટલી જે રીતના વણી એ રીતના વણી લીધું છે તો હું તમને દેખાડી દઉં કેટલું પાતળી વણણી છે। આ રીતના આપણે આટલી પાતળી વણવાની છે, કેટલો લોટ છે આપણે એ રીતના આ બધી આ રીતના રોટલીઓ વણી લઈશું। તો દોસ્તો મેં બધી જ રોટલીઓ વણી લીધી છે અને ત્યારબાદ એક આ રીતના ડીશ લઈ જશું અને જે રોટલી વણીને રાખી છે એને બાફવાની છે। તો એક ડીશ લઈ અને આ રીતના મસ્તીનું બધી જગ્યાએ એ તેલ લગાવી દેવાનું છે જેથી કરીને જે રોટલીઓ આપણે એની અંદર એડ કરીએ એ ચીપકી ન જાય। તો મેં ડીશ આ રીતના મેં મસ્તીની રોટલીને ડીશમાં એડ કરી દીધી છે અને ત્યારબાદ જેટલું બટેકાનું સ્ટફિંગ બનાવીને રાખ્યું છે એની અંદર આ રીતના ફરી આ રીતના એડ કરતા જઈશું। તો આ રીતના રોટલીમાં મેં સ્ટફિંગ લગાવી દીધું છે અને ત્યારબાદ જે બીજી રોટલી વણીને રાખી છે એ આ રીતના માથે એમાં અંદર રાખી દઈશું અને એની માથે બી એ જ રીતના બટેકાનું સ્ટફિંગ આ રીતના લગાવી દઈશું। રીતના મસ્તીની મેં રોટલી ઉપર રોટલી લગાડી દીધી છે અને વચ્ચે સ્ટફિંગ બી ભરી દીધું છે અને આ રીતના મેં પાંચ રોટલી લગાવી છે અને થોડું એવું હવે સાઈડ સુધી આ રીતના આપણે પ્રેસ કરતા જઈશું। આ રીતના મેં મસ્તીનું પ્રેસ કરી દીધું છે અને ત્યારબાદ આ છે સ્ટીક તો આ રીતના એમાં થોડા એવા ફાણા
પાડતા જઈશું, જ્યારે આપણે બાપસીશું ત્યારે એ મસ્તીનું ચડી જાય, તો એ રીતના મસ્તીના બધેજમાં ખાણા આ રીતના પાડી દેવાના છે. આ જે બનાવીને રાખી લઈએ એની અંદર એડ કરી દઈશું. તો ચાલો આ રીતના મસ્તીની ગોઠવી દઈએ અને એક વાસણ ઢાંકી અને એને પકાવી લઈએ. તો ચાલો વાસણ ઉચકાવી અને ચેક કરી લઈશું કે ચડી ગઈ છે કે શું. તો આ રીતના મેં વાસણ જે ઢાંકી દીધું એ લઈ લીધું છે અને ત્યારબાદ આ છે સ્ટીક. તો આ રીતના એને ચેક કરી જોશું. તો સ્ટીકમાં તમે જોઈ શકો છો ચોટતી નથી, માટે એ થઈ ગઈ છે મસ્તીના તૈયાર. તો ચાલો ગેસને બંધ કરી દઈએ અને એને ઉતારી લઈએ. એટલે એક વાસણમાંથી લઈ લીધા બાદ આ છે મારે આગળ ઝાકવું, તો એની મદદથી આપણે કટ કરી લેવાનું છે. તો ચાલો એને આ રીતના વચ્ચેથી ભાગ કરી દઈશું. આ જ રીતના મસ્તીને એને કટ કરી લેવાનું છે. આ રીતના મેં મસ્તીનું કટ કરી લીધું છે અને કેવું મસ્તીનું બન્યું છે એ એક હું તમને એ લઈને દેખાડી દઉં. તો આ રીતના મસ્તીનું તૈયાર. તો ચાલો હવે આને ફ્રાય કરી લઈશું. કડાઈની અંદર તેલ ગરમ કરવા માટે છોડી દીધું છે અને તેલ ગરમ થશે ત્યાં સુધી એનો વેઇટ કરશું. જ્યાં સુધી એની અંદર તેલ ગરમ થશે ત્યાં સુધી એની અંદર એક મસ્તીનું બેટર તૈયાર કરી લઈશું. એને માટે આપણે એમાં અંદર એડ કરી દઈશું. આ છે મારા પાસે મેંદાનો લોટ, અને તમે મેંદાના લોટની જગ્યાએ ચોખાનો લોટ લેશો તો પણ ચાલશે. અને ત્યારબાદ એની અંદર એડ કરી દઈશું આ છે નમક. તો સ્વાદ અનુસાર એમાં અંદર નમક એડ કરી દઈશું અને ત્યારબાદ એની અંદર અડધી ચમચી જેટલી આપણે રેડ ચીલી ફ્લેક્સ એડ કરી દઈશું. તો બધી જ વસ્તુ અંદર એડ કરી દીધી અને ત્યારબાદ એની અંદર આ છે પાણી, તો એ અંદર એડ કરી દઈશું અને એક મસ્તીનું બેટર તૈયાર કરી લઈશું. તો આ રીતના મસ્તીનું બેટર તૈયાર કરી લીધું છે અને આટલું બહુ આપણે જાડું બી નહીં અને બહુ પાતળું બી નહીં એટલું રાખવાનું છે. તો ચાલો હવે આપણે આમાં અંદર એક એક ડીપ કરતા જઈશું અને ફ્રાય કરી લઈએ. તો આ રીતના મસ્તીનું થઈ ગયું છે તેલ ગરમ અને આ રીતના આપણે આની અંદર ડીપ કરતા જઈએ અને એમાં અંદર ફ્રાય કરવા માટે એડ કરી દઈએ. તો ચાલો જેટલા છેલ્લા બધે એ રીતના હું મૂકી દઉં. તો આ રીતના મેં મસ્તીના અંદર ફ્રાય કરવા માટે એડ કરી દીધા છે અને આ રીતના એને બંને બાજુ અલટ પલટ કરતા જઈશું અને ગેસને સ્લો રાખીશું. સ્લો ગેસ ઉપર જ આ રીતના અલટ પલટ કરી લઈશું જેથી મસ્તીના ચડી જઈએ અને એનો કલર ચેન્જ થશે ત્યાં સુધી ફ્રાય કરતા રહીશું. તો મસ્તીનો એનો કલર થઈ ગયો છે ચેન્જ અને આપણે એને તેલમાંથી જે એડ કરવા જે તેલમાં ફ્રાય કરવા નાખ્યા છે એ બધે જ ને ઉતારી લઈશું. તો આ રીતના બધે જ ને મસ્તીના લઈ લઈએ. લઈ લીધા બાદ આપણે એને એક ડીશમાં લઈ લીધી છે અને કેટલી મસ્તીની બની છે હું તમને નજીકથી દેખાડી દઉં. તો આ જ રીતના મસ્તીની આપણી આજની રેસીપી છે તૈયાર. તો આપણે આજનો વિડીયો અહીંયા જ ક્યાં પૂરો કરીશું અને મળીશું ફરી એક નવા વિડીયો સાથે. ત્યાં લગીને મને આપો રજા. અને જો આપણી આજની રેસીપી તમને સારી લાગી હોય તો આપણી ચેનલને લાઈક શેર અને ચેનલમાં પહેલી વાર નવા આવ્યો હોવ તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં રહેલ બેલ આઇકન ક્લિક કરી દેજો જેથી કરીને સૌપ્રથમ પહેલો વિડીયો તમને મળતો રહ્યો. મળશું મેળે ઘડે મળશું ગામગીએ નહીં મળી આમ એકરણ તેથી ધરતી ટકતી હરિયમ થશે જે માતાજી જય માં મોકલજી સિદ્ધાંત અને પ્રેમ સેવલીએ રાધે રાધે.